श्री रंगल विद्यालय मोरबी, धोरण 8, विषय हिंदी। काव्य 4, उठो धरा के अमर सपूतों। काव्य के कवि का नाम है द्वारिका प्रसाद महेश्वरी। द्वारिका प्रसाद महेश्वरी का जन्म 1 दिसंबर 1916 का रोहता आगरा उत्तर प्रदेश में हुआ था। 29 अगस्त 1998 में उनकी मृत्यु हुई। उनके 6 काव्य संग्रह और 2 खंड काव्य, 26 बाल साहित्य, 3 कहानी संग्रह तथा अन्य साहित्य भी प्रकाशित है। इतना ऊंचा उठो, उठो धरा के अमर सपूतों, कौन सीखता है चिड़ियों को, चंदा मामा आ पुनः नया निर्माण करो, माँ यह वसंत ऋतु, हम सब सुनन एक उपवन कोई, उनकी प्रसिद्ध कृतियाँ है। प्रस्तुत काव्य प्रकृति में तत्वों से प्रेरणा लेकर अपने ज्ञान का उपयोग कर देश के सपूतों का पुनः नव निर्माण कले का करने का संदेश दिया है। शेनी बात करेली है आ काव्यनी अंदर, तो के प्रकृतिना जे तत्वों छे एनी अंदर थी प्रेरणा लई तेमांथी ज्ञाननो उपयोग करी अने आपणा देशना जे सपूतो छे एटले के जे पुत्रो छे अमर सपूतो ए लोकोने देशनी अंदर नवनिर्माण करवा माटेनो संदेश देवा माटेनी आ वात करेली छे आ काव्यमां। उठो धरा के अमर सपूतो, पुनः नया निर्माण करो, जन जन के जीवन में फिर से नव स्फूर्ति, नव प्राण भरो, नई प्रात है, नई बात है, नई किरण है, ज्योति नई, नई उमंगे, नई तरंगे, नई आस है, सांस नई, युग युग के मुरझे सुमनों में नई नई मुस्कान भरो, उठो धरा के अमर सपूतो, पुनः नया निर्माण करो, उठो धरा के अमर सपूतो, पुनः नया निर्माण करो, जन जन के जीवन में फिर से नव स्फूर्ति, नव प्राण भरो। सेनी बात कर छे तो के हे भारत माता के अमर पुत्रों, गुलामी की रात बीत गई है और आज़ादी का सबेरा हुआ है। एटले हवे गुलामी नी अंदर थी आपणे छूटी गया छी, आज़ाद आपणने आज़ादी मळी गयेली छे। अब तुम अज्ञान और अलस्य की नींद से जागो। हवे आपणे अज्ञानता अने आळस आ बधानी अंदर थी जागी जवानुं छे और देश के नवनिर्माण में लग जाओ और देश ने नवनिर्माण नी अंदर आपणे फरी पाछुं स्फूर्ति थी लागी जवानुं छे। तुम्हें देशवासियों के जीवन में फिर से नया उत्साह भरना है। नई प्रात है, नई बात है, एटले नवी सवार छे, नवी बात छे, नवी किरण और नवी ज्योति, नवुं किरण छे अने नवो प्रकाश छे, नई उमंगे, नई तरंगे, उमंग पण नवा छे, उत्साह पण नवो अने साथे साथे तरंगो पण नवा, नई आस है, सांस नई। आवी रीते आपणने कीधું छे कि ફરીથી હે ભારત માતાના અમર સપૂતો, ગુલામીની રાત વીતી ગઈ છે અને આઝાદીનું સવાર થઈ ગયેલું છે। હવે એની અંદર અજ્ઞાન અને આળસની ઊંઘમાંથી જાગી જાઓ અને દેશના નવનિર્માણમાં લાગી જાઓ। તમારે દેશવાસીઓના જીવનમાં ફરીથી નવીન ઉત્સાહ ભરવાનો છે અને તેમનામાં નવા પ્રાણનો સંચાર કરવાનો છે। યુગ યુગ કે મુરજે સુમનો મેં નઈ નઈ મુસ્કાન ભરો, ઉઠો ધરા કે અમર સપૂતો, પુનઃ નયા નિર્માણ કરો। પછી આગળ વાત કરેલી છે કે જે યુગોથી, યુગ યુગ કે વર્ષોથી આપણે જે જગ્યાએથી, જે યુગની અંદરથી પાછળ આવેલા છીએ, આ બધી જ વાતો જે છે એને આપણે શું કરવાની છે, તો કે છે કે આપણે નઈ નઈ યુગ કે મુરજે સુમનો મેં, જે પુષ્પો, જે ફૂલો મુરઝાયેલા છે એની અંદર આપણે નવી નવી મુસ્કાન, નવું નવું હાસ્ય ભરવાનું છે। ઉઠો ધરા કે અમર સપૂતો, પુનઃ નયા નિર્માણ કરો। ડાલ ડાલ પર બેઠ વિહગ કુછ, નયે સ્વરો મેં ગાતે હે। શેની ઉપર? ડાળો ઉપર બેઠેલા પક્ષીઓ, વિહગ એટલે પક્ષી, ડાળો ઉપર કોઈ ને કોઈ પક્ષીઓ બેઠેલા છે, વો નયે સ્વરો મેં ગાતે હે, એ બધા નવા અવાજની અંદર નવીનતાથી ભરેલા શું કરી રહ્યા છે, ગીતો ગાઈ રહેલા છે। આઝાદીની નવી સવારની અંદર નવી નવી વાતો ચાલી રહી છે, નવા વિચારોના કિરણો ફેલાઈ રહેલા છે, પોતાના જીવનમાં બધા જ નવા પ્રકાશનો અનુભવ કરી રહ્યા છે। અને પછી તો કે તમારે યુગો યુગોથી જે કરમાયેલા નવા ફૂલો છે એને શું કરવાનું છે, નવું હાસ્ય આપવાનું છે। ઉઠો ધરા કે અમર સપૂતો, એટલે ફરી નવી આશાઓ લઈ અને તમે લોકો જાગો,
पछी कीधु छे के जे वृक्षोनी डाळ छे एनी ऊपर बैठेला जे पक्षीओ छे एना स्वरोमां एटले के एना अवाजोमां नવીનતા છે, તેઓ પણ જાણે ખુશીનું કોઈ ગીત ગાઈ રહેલા છે અને અવાજ કરી રહ્યા છે. બગીચાઓ ભમરાઓ જે છે એ ગુંજન કરી અને મસ્તીથી ચરે તરફ ઉડી રહેલા છે. મસ્તીથી બરાબર, મસ્ત ઉતર મંડરાતે હે એટલે કે મસ્તીથી આમ તેમ ઉડી રહેલા છે બગીચાઓની અંદર ભમરાઓ જે છે એ. અને સાથે સાથે નવા યુગની વીણામાં તમારે નવા રાગ અને ગીતો ભરવાના છે. અહીંયા સુધી હવે આપણે આગળ જોઈએ. નવયુગ કી નૂતન વીણા મે નયા રાગ નવ ગાન ભરો, ઉઠો ધરા કે અમર સપૂતો પુનઃ નયા નિર્માણ કરો. કલી કલી ખીલ રહી ઇધર વહ ફૂલ ફૂલ મુસ્કાયા હે, ઇધર ઉદ્યાન મેં એટલે કે અહીં બગીચાની અંદર દરેકે દરેક કળીઓ જે છે એ શું છે, ખીલી રહેલી છે. અને દરેકે દરેક ફૂલ જે છે એ જાણે હસી રહેલા છે. શેમાં? તો કે સરસ મજાનો નવયુગ આવેલો છે. નવો યુગ એટલે આઝાદી જે છે એ મળી પછીનો જે યુગ છે એની અંદર દરેક લોકો પોતાના નવા રાગ અને નવા ગીતો ગાઈ રહેલા છે. પછી? તો કે દરેકે દરેક જે દેશની અંદર નવો યુગ આવ્યો પછી બધા જ લોકો પોતે પોતાની રીતે નવા નવા વીણાની અંદર ખૂબ સરસ મજાના નૂતન યુગમાં એટલે નવા યુગની અંદર નવી વીણાઓના નવા નવા રાગો ગાય અને ગીતો ગાઈ રહ્યા છે અને પછી પોતાના ગાન જે છે એ ગીતો ભરી રહેલા છે. આગળ વાત કરે છે, કલી કલી ખીલ રહી ઇધર વહ ફૂલ ફૂલ મુસ્કાયા હે, અને દરેકે દરેક કળીઓ ખીલી રહી છે અને દરેકે ફૂલો સ્મિત એટલે કે હસી રહેલા છે. આખા દેશની અંદર સ્વતંત્રતાનો સૂર્યનો પ્રકાશ ફેલાયેલો છે. ધરતી માકી આજ હો રહી નહીં સુનહરી કાયા હે, અને ધરતી માતાની જે છે એની આજે સરસ મજાની નહીં સુનહરી એટલે ખૂબ સુંદર એવી જાણે સોનેરી એવી કાયા એટલે કે દેહ એવો જોવા મળે છે. ધરતી માતાનો આજે જાણે દેહ છે એનું જે શરીર છે એ આજે નવું સુનહરી એટલે સોનેરી જોવા મળે છે. નૂતન મંગલમય ધ્વનિઓ મેં ગુંજિત જગ ઉદ્યાન કરો, ઉઠો ધરા કે અમર સપૂતો પુનઃ નયા નિર્માણ કરો. નૂતન નવયુગોની અંદર એટલે કે હવે જે નવો યુગ શરૂ થઈ રહેલો છે એ નૂતન યુગની અંદર હવે શું કરવાનું છે, તો કે સરસ મજાના મંગલમય એવા ધ્વનિઓથી એટલે કે એવા વાતથી દરેકે દરેક આ જે આપણા વિશ્વની અંદર રહેલા બગીચાઓ છે, ઉદ્યાન વિશ્વ જગ ઉદ્યાન એટલે વિશ્વની અંદર રહેલા બગીચાઓ એ બધાને ગુંજિત કરો, ઉઠો ધરા કે અમર સપૂતો. હવે તમારે આ કાર્ય કરવાનું છે. કોણે? હે દેશના સપૂતો, તમારે પોતાની મંગલમય વાણીથી એટલે કે શબ્દોથી આ સંસારરૂપી ઉદ્યાનને, આ સરસ મજાનું જગત છે, આ દુનિયા છે, એના દરેકે દરેક બગીચાઓ જાણે છે એને શું કરવાનું છે, ગુંજિત કરવાનું છે એટલે કે સરસ મજાનું બનાવવાનું છે. સરસ્વતી કા પાવન મંદિર શુભ સંપત્તિ તુમ્હારી હે, તુમે સે હર એક બાલક ઇસકા રક્ષક ઓર પુજારી હે, સતસત દીપક જલા જ્ઞાન કા નવયુગ કા આહ્વાન કરો, ઉઠો ધરા કે અમર સપૂતો પુનઃ નયા નિર્માણ કરો. નૂતન મંગલમય ધ્વનિઓ છે એટલે નવા નવા જે મંગળમય ધ્વનિઓ એટલે અવાજ, એનાથી તમારે શું કરવાનું છે, તો કે સરસ મજાનો આ વિશ્વને ઉદ્યાન રૂપી જે છે એને સુંદર બનાવવાનું છે. સરસ્વતી કા પાવન મંદિર અહીંયા શું છે, તો કે આ દેશના બાળકોને કહે છે કે આપણો દેશ છે એ શું છે, સરસ્વતીનું પવિત્ર એવું મંદિર છે. અને બીજું તો કે જે કલ્યાણકારી વિદ્યાઓ છે એ તમારી સંપત્તિ છે. અને તમે શું છો, તો કે તમે એટલે કે તમારામાંથી દરેક બાળક આ વિદ્યા મંદિરનો રક્ષક અને પૂજારી છે. સતસત દીપક બરાબર એટલે શું કીધું, સેંકડો દીપકો પ્રગટાવવાના છે અને નવો યુગ તમારે લાવવાનો છે. સો સો દીવાઓ પ્રગટાવી અને નવો યુગ જે છે એ તમારે લઈ આવવાનો છે અને અહીંયા નવા યુગનું સરસ મજાનું આહ્વાન કરવાનું છે. પછી તો કે તમારે જે સર્વ પ્રકારનું જ્ઞાન છે એ દેશને ભવિષ્યને ઉજ્જવળ કરવાનું છે, ઉઠો ધરા કે અમર સપૂતો પુનઃ નયા નિર્માણ કરો. હે દેશના સપૂતો, તમારે સરસ મજાનું કાર્ય કરી અને આપણા દેશને આગળ વધારવાનો છે. ફરીથી આપણે એક વખત જોઈએ કે હે ભારત માતાના અમર સપૂતો, હવે ગુલામીની રાત વીતી ગઈ છે અને આઝાદીની સવાર આવી ગઈ છે, તમે અજ્ઞાન અને આળસમાંથી જાગી જાઓ અને દેશના નિર્માણમાં લાગી જાઓ. હે દેશવાસીઓના જીવનમાં
ફરીથી નવી ઉત્સાહ ભરવાનો છે અને નવો સંચાર પ્રગટાવવાનો છે. પછી વાત કરે છે બીજી પંક્તિમાં કે આઝાદીના નવા જે સવાર છે નવી નવી, એની અંદર નવી નવી વાતો થઈ રહેલી છે, નવા વિચારો ફેલાઈ રહેલા છે, તો તેની અંદર પ્રકાશનો અનુભવ કરી અને લોકોના મન ઉમંગો એટલે કે ઉત્સાહથી ભરવાના છે. સૌના મનમાં નવી આશાઓ છે અને દેશવાસીઓ ખુલ્લા વાતાવરણમાં શ્વાસ લઈ રહેલા છે. એટલે દેશના સપૂતો તમે જે યુગોથી કરમાયેલા ફૂલો છે બરાબર, એને હવે તમારે શું કરવાનું છે તો કે ફરી પાછું હાસ્ય આપવાનું છે અને ખીલવવાના છે. આઝાદીની આ નવી સવારની અંદર પ્રકૃતિ એટલે કુદરતી વસ્તુઓ પણ ખૂબ જ પ્રસન્ન છે એટલે કે ખુશ છે. વૃક્ષોની ડાળ ઉપર બેઠેલા પક્ષીઓના સ્વર એટલે કે પક્ષીઓના અવાજમાં પણ નવીનતા છે. તેઓ પણ જાણે ખુશીનું ગીત ગાઈ રહેલા છે. બગીચાઓની અંદર ભમરાઓ ચારે બાજુ ઉડી રહેલા છે અને આવી રીતે નવો યુગ જે છે એ આવી રહેલો છે. અને નવા યુગની અંદર તમારે નવા નવા ગીતો અને નવા નવા રાગો ભરવાના છે. ત્યાર પછી આગળ કીધેલું છે આગળની પંક્તિમાં કે હે દેશના સપૂતો, તમારે તમારી મંગલમય વાણીઓથી આ સરસ મજાના સંસારરૂપી ઉદ્યાનને શું કરવાનું છે, ગુંજવવાનો છે અને દરેકે દરેક બાજુ પ્રકાશ ફેલવવાનો છે. અને ભારત માતા જે છે એટલે કે આપણા દેશની જે આ જમીન છે એને શું તો કે આ સોનેરી થઈ ગયેલી દેખાય છે. આપણો દેશ છે એ સરસ્વતીનું પવિત્ર મંદિર છે, તેની કલ્યાણકારી વિદ્યાઓ છે, એ તમારી સંપત્તિ છે. તમારામાંથી દરેકે દરેક બાળક આ વિદ્યા મંદિરનો રક્ષક અને પૂજારી છે. અહીંયા આ તમારે જ્ઞાનના સેંકડો એટલે કે હજારો દીવાઓ પ્રગટાવવાના છે અને નવા યુગનું આહ્વાન કરવાનું છે, નવો યુગ લાવવાનો છે. આ બધા જ કાર્યો જે છે એ આ કોણે કરવાના છે, આ કવિએ એટલે કીધું છે કે દેશના બાળકોને, હે દેશના સપૂતો, તમારે આ કાર્ય કરી અને આપણા દેશને આગળ લઈ આવવાનો છે અને નવા યુગનું આપણે આહ્વાન કરી અને બીજા લોકો જે છે એને પણ નવયુગની અંદર સરસ મજાની આઝાદી જે મળેલી છે એની અંદર જીવન જીવવા આપવાનું છે. અહીંયા કાવ્ય પૂરું થાય છે.